આપણા નરોડામાં આવેલા સાલી સ્કૂલ જેવું તો પ્રાઇમ લોકેશન અને એમાં પણ મેઇન રોડ ટચની પ્રોપર્ટી. તો કેમ છો એલેક્સા ફેમિલી, મજામાં ને? અને જો હવે આપણે વાત કરીએ પ્રોપર્ટીની તો ખૂબ જ સરસ મજાનો 2BHK ફ્લેટ છે કે જેમાં તમને 110 વાનું તો બાંધકામ મળી જવાનું છે અને સાથે જ સોસાયટીમાં તમને કોમન પ્લોટ પણ મળવાનો છે. બાકી જો વાત કરીએ પ્રોપર્ટીના ભાવની તો 36 લાખ રૂપિયા તેનો ભાવ રહેવાનો છે અને સાથે જ લોન પણ થઈ જવાની છે અને બેઠે ઉઠે ભાવ પણ થઈ જવાનો છે. તો જલ્દીથી આવી સરસ મજાની પ્રોપર્ટી વસાવવા માટે અત્યારે જ આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી લો. અને હા, જો આપની પાસે કોઈ પ્રોપર્ટી ભાડે વેચાણ આપી કે લેવી હોય તો પણ તમે અમારો સંપર્ક કરી શકો છો. બાકી વધુ માહિતી જાણવા માટે અમારી આઈડી એલેક્સા પ્રોપર્ટી અમને ફોલો કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીના સાથે શેર કરી દેજો, જેથી એ લોકો પણ આવી નહીં તકનો લાભ લઈ શકે. થેન્ક યુ.